નમસ્તે મિત્રો, સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ તરફથી હું હાર્દિક છાટબાર ફરી એકવાર આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું। તો આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 16 એપ્રિલના બધા જ મહત્વના કરંટ અફેર વિશે। આ કરંટ અફેર તમને જીપીએસસી અને ગૌણસેવાની બધી જ પરીક્ષાઓ માટે ઉપયોગી થશે, તેમજ જો તમે તલાટી, જનરલ ક્લાર્ક અને બિન સચિવાલય જેવી પરીક્ષાઓની તૈયારી કરતા હોય તો એમાં પણ આ વિડીયો તમને ખૂબ જ હેલ્પફુલ થશે। મિત્રો, આપણે આખા દિવસની દરેક ઘટનાઓ હોય છે, તો જે તમારી પરીક્ષા માટે મહત્ત્વની છે એ દરેક અગત્યની ઘટનાઓ છે આપણે ફક્ત ને ફક્ત 10 મિનિટની અંદર કવર કરી લઈએ છીએ। તો માત્ર ને માત્ર તમે 10 મિનિટમાં જે પણ કાંઈ પરીક્ષાલક્ષી અગત્યના કરંટ અફેર છે એ તમે 10 મિનિટની અંદર સ્ટડી કરી શકશો અમારી ચેનલ ઉપર। તો વિડીયો સારો લાગતો હોય તો લાઇક કરી તમે સપોર્ટ જરૂર કરો, તમારી કિંમતી સપોર્ટ જરૂર કરજો। દરેક વોટ્સએપ ગ્રુપ અને ફેસબુકમાં વિડીયોને શેર કરી પ્રોત્સાહિત કરતા રહેજો આવો વિડીયો બનાવવા માટે। અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ સિમ્બોલ જરૂર દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। તો શરૂ કરીએ આજના 16 એપ્રિલના કરંટ અફેર। સૌથી પહેલી વાત કરીએ, પેલેસ્ટાઇન છે ત્યાં નવા પ્રધાનમંત્રી બનેલા છે, તો એના વિશે જેટલી પણ અગત્યની વસ્તુ છે જે તમારી એક્ઝામ માટે મહત્ત્વની છે, બરાબર, એ આપણે આની અંદર ચર્ચા કરશું। તો સૌથી પહેલી વાત કરીએ, નવા પ્રધાનમંત્રી બનેલા છે તો એમનું નામ શું છે? પેલેસ્ટાઇનના નવા પ્રધાનમંત્રી બન્યા છે મોહમ્મદ ઇશ્તિયાદ પેલેસ્ટાઇનના નવા પ્રધાનમંત્રી બનેલા છે। તો હવે એના સિવાયના જે પ્રશ્ન પૂછી શકાય, એક તો રાજધાની પૂછી શકાય, બરાબર। તો પેલેસ્ટાઇનની રાજધાની છે રામલા, બરાબર, યાદ રાખજો, પેલેસ્ટાઇનની રાજધાની રામલા છે। ચલણ શું છે? ઇજિપ્તિયન પાઉન્ડ, બરાબર। તો આટલી વસ્તુ યાદ રાખવાની છે। અને બીજું, પેલેસ્ટાઇનના હાલના રાષ્ટ્રપતિ કોણ છે? મોહમ્મદ અબ્બાસ, બરાબર, મોહમ્મદ અબ્બાસ પેલેસ્ટાઇનના રાષ્ટ્રપતિ છે। તો આમાંથી એટલા પ્રશ્ન પૂછી શકાય। તો પેલેસ્ટાઇનના પ્રધાનમંત્રી યાદ રાખશું મોહમ્મદ ઇશ્તિયાદ, રાજધાની રામલા અને ચલણ છે ઇજિપ્તિયન પાઉન્ડ, અને રાષ્ટ્રપતિ હાલમાં છે મોહમ્મદ અબ્બાસ, બરાબર। પ્રધાનમંત્રી તો હાલમાં જ નવા નિમણૂક થયા છે। ત્યાર પછી ભારતીય વાયુસેના છે, એમના દ્વારા હાફ મેરાથોનનું તાજેતરમાં આયોજન થયું છે। તો કઈ જગ્યાએ થયેલું છે? દિલ્હી ખાતે છે આ વાયુસેના દ્વારા હાફ મેરાથોનનું આયોજન કરવામાં આવેલું છે। શા માટે કરવામાં આવેલું છે? તો કે પ્રસિદ્ધ એર માર્શલ હતા અરિજીત સિંહ, એમની 100મી જન્મ જયંતિ નિમિત્તે આ હાફ મેરાથોન છે એનું આયોજન કરવામાં આવેલું છે દિલ્હી ખાતેથી, બરાબર। વાયુસેનાની વાત આવેલી છે તો વડા યાદ રાખશું BS ધનોઆ અથવા તો બિરેન્દ્રસિંહ ધનોઆ, બરાબર। વાયુસેનાના વડા આપણે અગાઉ 2-4 વિડીયો પહેલાં જ આપણે ડિસ્કસ કરેલું હતું। એમાં શા માટે યાદ કરેલું હતું વાયુસેનાને? તો કે દ્વિવાર્ષિક કમાન્ડર સંમેલન છે, બરાબર, અને કેટલામું? પ્રથમ છે, બરાબર। પ્રથમ વખત દ્વિવાર્ષિક કમાન્ડર સંમેલનનું આયોજન થયું હતું કઈ જગ્યાએ? નવી દિલ્હી ખાતે કરવામાં આવેલું હતું, બરાબર। અને કોની અધ્યક્ષતા હેઠળ કરવામાં આવેલું હતું? આપણા રક્ષા મંત્રી નિર્મલા સીતારામનની અધ્યક્ષતા હેઠળ કરવામાં આવેલું હતું। તો ઓપ્શનની અંદર કેવા કન્ફ્યુઝ કરવા માટે ઓપ્શન આપે, એક તો વાયુસેનાના વડા જ આપી દે બિરેન્દ્રસિંહ ધનોઆ, બીજું આપણા રક્ષામંત્રીનું નામ આપેલું હોય, ત્રીજું રાષ્ટ્રપતિનું નામ આપેલું હોય, અને છેલ્લું આપણા ભારતના વડાપ્રધાનનું નામ આપેલું હોય, બરાબર। તો આવી રીતે તમને કન્ફ્યુઝ કરવા માટે આવા ઓપ્શન આપી શકે છે। મોટા ભાગના કાં તો વડાપ્રધાનનું નામ લખીને આવે અથવા તો રાષ્ટ્રપતિનું નામ લખીને આવે, બરાબર। તો આવી રીતે તમને કન્ફ્યુઝ કરી શકે। એના પછી આસામનો ખૂબ જ મુખ્ય તહેવાર છે બિહુ, અને આસામનું નવું વર્ષ ગણવામાં આવે છે। તો એના વિશે જરાક ચર્ચા કરી લઈએ। તો તાજેતરમાં જ આસામનો મુખ્ય તહેવાર છે બોહાગ બિહુ, જેનું પૂરું નામ છે, એની ઉજવણી કરવામાં આવેલી હતી। આ બિહુ છે આસામનું નવું વર્ષ ગણવામાં આવે છે। હવે આસામની વાત આવેલી છે તો રાજધાની યાદ રાખશું દિસપુર છે આસામની રાજધાની, મુખ્યમંત્રી છે સર્વાનંદ સોનવાલ અને રાજ્યપાલ છે જગદીશ મુખી। ફરી એક વખત, આસામની રાજધાની છે દિસપુર, મુખ્યમંત્રી છે સર્વાનંદ સોનવાલ અને રાજ્યપાલ છે જગદીશ મુખી। મિત્રો, હું તો તમને એક સજેશન કરું છું કે જેટલા પણ રાજ્ય છે એની રાજધાની, એના મુખ્યમંત્રી અને એના રાજ્યપાલ, આ બધી જ વસ્તુ છે તમે એક પેજ ઉપર લગાવી ડેઇલી તમને દેખાય એવી રીતે કંઈક દિવાલ ઉપર, વોલ ઉપર ચિપકાવી દો કે જ્યાં તમને ડેઇલી નજરમાં આવે। ઓટોમેટિક મિત્રો આ વસ્તુ મગજમાં 100% બેસી જશે। ત્યાર પછીની વાત કરીએ તો આસામ છે, જ્યારે આસામની વાત આવે છે ત્યારે કહું છું કે ત્યાં ખૂબ જ
પરીક્ષામાં પૂછાય એવું રાષ્ટ્રીય ઉદ્યાન છે કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન. ઘણી બધી વખત આપણી ગુજરાતની પરીક્ષાઓની અંદર રિપીટ થયું છે, બરાબર. કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન ઘણી વખત એમ પણ પૂછાયેલું છે કે શાના માટે ફેમસ છે, તો કે એક સિંગી ગેંડા માટે, બરાબર. શેના માટે પ્રખ્યાત છે એવું પૂછાય છે ઘણી વખત, તો એક સિંગી ગેંડા માટે, બરાબર. અને કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન નામ પણ યાદ રાખવાનું છે અને શાના માટે પ્રખ્યાત છે એ પણ યાદ રાખવાનું છે, એક સિંગી ગેંડા માટે. અને ક્યાં આવેલું છે? આસામમાં આવેલું છે, બરાબર. એના પછી તાજેતરમાં સબસોનિક ક્રૂઝ મિસાઇલ છે નિર્ભય, જેનું નામ છે, એનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવેલું છે. ક્યાંથી કરવામાં આવેલું છે એવો પ્રશ્ન પૂછાય તો ઓડિશા ખાતેથી, બરાબર. તો કયા પ્રશ્ન આમાંથી આવી શકે, બરાબર. તો કોના દ્વારા બનાવવામાં આવેલી હતી? તો DRDOની લેબ દ્વારા, બરાબર. બીજું, ક્યાંથી સફળ પરીક્ષણ કરવામાં આવેલું નિર્ભયનું, બરાબર. તો ઓડિશા ખાતેથી. અથવા તો એ મિસાઇલનું નામ પૂછી લે કે સબસોનિક મિસાઇલનું સફળ પરીક્ષણ ઓડિશા ખાતેથી કરવામાં આવેલું, તો એનું નામ શું છે? તો નામ યાદ રાખશું, નિર્ભય, બરાબર. હવે DRDOનું પૂરું નામ ઘણી વખત પરીક્ષામાં પૂછાયેલું છે, એટલે આપણે અત્યારે રિવાઇઝ કરી લેશું. ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન, ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન. એના પછીની વાત કરીએ તો સ્થાપના ક્યારે થઈ હતી? વર્ષ 1958માં DRDOની સ્થાપના થઈ હતી. DRDOના હાલના ચેરમેન કોણ છે? તો કે ડૉક્ટર gsss રેડ્ડી. હવે DRDOની તો અત્યારે વાત કરી લીધી. ઘણી વખત આપણે DRDOની સાથે સાથે ઈસરોની પણ ચર્ચા કરતા હોઈએ છીએ. તો ઈસરોના જે વડા છે, બરાબર, એનું ઈસરોના વડા અથવા તો અધ્યક્ષ, એમનું નામ તમે મને અત્યારે કોમેન્ટમાં જણાવજો. આ તમારું હોમવર્ક. અત્યારે તમે મને વિડીયો પોઝ કરી અને ઈસરોના જે વડા છે એનું નામ કોમેન્ટમાં લખીને જણાવજો. જોઈએ કેટલાને યાદ રહ્યું છે. આપણે ડેઇલી રિવાઇઝ કરતા હોઈએ છીએ, કેટલાને ફાયદો થાય છે એ પણ જોઈએ, બરાબર. એના પછી આગળ ચર્ચા કરીએ તો તાજેતરમાં જ કેન્યા છે. કેન્યાની અંદર કેન્સર હોસ્પિટલ છે, એનું નિર્માણ કરવામાં આવેલું છે. હવે કેન્યાની અંદર નિર્માણ થયું છે, બરાબર. તો આપણા માટે શા માટે અગત્યનું છે? તો કે ભારત દ્વારા કરવામાં આવશે, બરાબર. કેન્યાની અંદર કેન્સર હોસ્પિટલના નિર્માણ માટે ભારત છે એણે જાપાન સાથે કરાર કરેલા છે. હવે આ પ્રશ્ન હું હોય તો 100% પૂછું. શું કામ? તો કે કેન્યાની અંદર હોસ્પિટલ બનવાની છે, ભારત દ્વારા એનું નિર્માણ કરવાનું છે, અને એના માટે કરાર કોની સાથે કરેલા? તો કે જાપાન સાથે. એટલે મોટાભાગના આમાં પહેલો ઓપ્શન કેન્યા આપેલો હોય, બરાબર. કેન્યા, જાપાન, અમેરિકા અને ફ્રાન્સ, આવી રીતે 4-5 ઓપ્શન આપેલા હોય, બરાબર. તો મોટાભાગના પહેલો ઓપ્શન કેન્યા જોઈ, કેન્યા લખીને આવે, બરાબર. પરંતુ ભારતે છે કોની સાથે કરાર કરેલા છે? જાપાન સાથે કરાર કરેલા છે. ખાસ યાદ રાખજો, કેન્યાની અંદર હોસ્પિટલનું નિર્માણ કરવા માટે ભારતે જાપાન સાથે કરાર કર્યા છે. 3 વખત બોલવાનો હેતુ એ જ છે કે તમને મગજમાં યાદ રહી જાય અને કંઈ મિસ્ટેક ના થાય તમારાથી, બરાબર. ત્યાર પછીની વાત કરીએ તો જાપાન છે. જાપાન વિશે થોડુંક યાદ રાખી લઈએ તો રાજધાની છે ટોક્યો, વડાપ્રધાન શિન્ઝો આબે, અને જાપાનનું ચલણ છે યેન, બરાબર. જાપાનની રાજધાની ટોક્યો, વડાપ્રધાન છે શિન્ઝો આબે અને ચલણ છે યેન. કેન્યા વિશે વાત કરીએ તો કેન્યાની રાજધાની છે નાઇરોબી અને ચલણ છે શિલિંગ, બરાબર. તો આટલી વસ્તુ છે જે તમારે આમાંથી યાદ રાખવાની છે, બરાબર. હવે વાત કરીએ બોક્સિંગ વર્લ્ડ કપ છે વર્ષ 2019નો, એના વિશે. તો તાજેતરમાં જે બોક્સિંગ વર્લ્ડ કપ યોજાયેલો હતો, બરાબર, એની અંદર મીના કુમારી મેસનમ છે, એમણે કયો મેડલ જીતેલો છે? ગોલ્ડ મેડલ જીતેલો છે. તો પ્રશ્ન એવો પૂછી શકાય કે તાજેતરમાં બોક્સિંગ વર્લ્ડ કપ 2019માં મીના કુમારી મેસનમ છે, બરાબર, એમણે કયો મેડલ જીતેલો? તો યાદ રાખવાનું છે ગોલ્ડ મેડલ જીતેલો છે, બરાબર. કયો મેડલ? ગોલ્ડ મેડલ જીતેલો છે. હવે બીજું તો એમ પૂછાય કે આ બોક્સિંગ વર્લ્ડ કપનું આયોજન ક્યાં કરવામાં આવેલું હતું? તો કે જર્મની ખાતે. જર્મનીમાં આ બોક્સિંગ વર્લ્ડ કપ છે એનું આયોજન કરવામાં આવેલું હતું. અને આજે મીના કુમારી મેન્સનમ છે એ કયા રાજ્યના ખેલાડી છે એ પણ યાદ રાખવું અગત્યનું છે. તો મણિપુર રાજ્યના ખેલાડી છે, બરાબર. મણિપુર રાજ્યના ખેલાડી છે અને બોક્સિંગમાં એમણે આ બોક્સિંગનો વર્લ્ડ કપ હતો જે જર્મનીમાં રમાયેલો હતો, એમાં એમણે ગોલ્ડ મેડલ જીતેલો છે. એટલી વસ્તુ છે જે આ વિડીયોમાંથી તમારે યાદ રાખવાની છે.
ઓકે ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે આજનો કરંટ અફેરનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે અને તમે લાઇક કરી અને સારી સારી કોમેન્ટો કરી મને આવી જ રીતે પ્રોત્સાહિત કરતા રહેશો અને તમારા દરેક વોટ્સએપ અને ફેસબુક ગ્રુપની અંદર તમારા મિત્રો સાથે શેર કરતા રહેજો. સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ સિમ્બલ જરૂર દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ફરી પાછા નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આવા ને આવા નવા કરંટ અફેર સાથે આપણે મળતા રહીશું. ત્યાં સુધી આવજો. બાય બાય, ગુડ નાઇટ અને શુભરાત્રિ.